હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. વરસાદની સિઝનમાં ખૂબ જ મચ્છર માખીનો ઉપદ્રવ જોવા મળે છે. તેના લીધે ઘણી બધી બીમારીઓ આવે છે. તો આજે હું તમને એવી 3 રીત શેર કરીશ કે તમે તમારા ઘરને સ્વચ્છ રાખી શકશો અને તમારા સ્વાસ્થ્યને પણ તંદુરસ્ત રાખી શકશો. પછી માખી મચ્છર કીડી મકોડા તમારા ઘરે જ આવશે નહીં. તો ચલો મારી સાથે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા આપણે 2 ચમચી લવિંગ લઈશું, જે બધાના ઘરમાં હોય જ છે. લવિંગના પાન હોય તો તે પણ લઈ શકો છો, બંનેમાંથી ગમે તે એક લઈ શકો. સાથે 10 થી 15 તમાલપત્ર લઈશું. જો તમાલપત્ર ના હોય તો ઘરમાં રહેલ તજના ટુકડા હોય ને તે 5-6 નંગ લઈ શકો છો. હવે લેશું 2 ચમચી મેથી. મેથી ના હોય તો મેથીના કુરિયાનો પણ ઉપયોગ કરી શકો છો. 15 થી 20 સુકેલા કડવા લીમડાના પાન લઈશું. પાન હવા ડ્રાય હોય તેવા લેવાના. અને છેલ્લે 3 ટુકડા કપૂરના લઈશું, જે પૂજામાં વપરાય છે તે. હવે આ સામગ્રી તૈયાર કરી છે તેમાંથી કપૂરને છોડીને બાકીની 4 સામગ્રીને મિક્સર જારમાં લઈશું. મેથી, લવિંગ, તમાલપત્ર અને કડવા લીમડાના પાન. આપણે મેથી એટલા માટે લીધી છે તે કડવાણીનું કામ કરશે. કડવા લીમડાના પાનના તો વખાણ કરીએ તેટલા ઓછા. એકલા લીમડાના પાનની ધુવાડી કરીએ ને તો પણ મચ્છર દૂર રહે છે. લવિંગ અને તમાલપત્ર થોડીક તીખાશનું કામ કરશે. અને છેલ્લે કપૂરનો ઉપયોગ કર્યો છે તે એકદમ સ્ટ્રોંગ સુગંધનું કામ કરશે. આપણે એવી સામગ્રી લીધી છે ને કે તે તમારા ઘરને પવિત્ર પણ બનાવશે અને સાથે સાથે તંદુરસ્તીનો ખજાનો છે, જે તમને એકદમ પોઝિટિવ ઉર્જા આપશે અને જીવજંતુનો તો બિલકુલ નાશ કરી દેશે. હવે બધી જ સામગ્રીનો પાવડર તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ પ્રકારનું સ્ટીલનું વાસણ નથી લેવાનું, અથવા તો આપણે જેમાં જમતા હોઈએ ને તે વાસણનો ઉપયોગ નથી કરવાનો. બસ આવા પ્લાસ્ટિકના કે ડિસ્પોઝેબલ વાટકો કે કપ જે તમારી પાસે હોય તે લઈ શકો છો. તેનું કારણ એ છે કે આપણે કપૂરનો ઉપયોગ કરવાના છીએ, એટલે કપૂરની સ્મેલ મિક્સર જારમાં પણ બેસી જાય છે. એટલે જ મેં તેને પીસવામાં નથી લીધું, કારણ કે પછી આપણે ખાવાની કોઈ વસ્તુ પીસીએ પછી તેમાં પણ કપૂરની સ્મેલ બેસી જાય. એટલે તો મારી પાસે કઠણ આ રીતના કપૂર છે તો તેને હું પથ્થર વડે અધકચરા વાટી લઈશ. હવે આ કપૂરને પાવડરમાં મિક્સ કરી દઈશું. મિક્સ કરેલા પાવડરને તમે એરટાઇટ બોક્સમાં ભરીને સ્ટોર કરીને રાખી શકો છો અને ડેઈલી તેનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો સવાર સાંજ રોજ ઉપયોગ કરો તો મચ્છર માખી તો દૂર જ રહે છે, પણ ઘરમાં પવિત્રતા અને પોઝિટિવિટી પણ આવશે. હવે લેશું એક કોળિયો. તેમાં આ પાવડર સમાય તેટલો આપણે લઈશું. હવે તેમાં 1 ચમચીના 1/4 ભાગ જેટલું તેલ લઈશું. વધારે નથી લેવાનું, માત્ર આ પાવડરને ભીનો કરવા માટે. બસ તે પાવડર તેલવાળો થઈ જાય ને એટલું જ આપણે તેલ ઉમેરવાનું છે. તમે કોઈ પણ પ્રકારનું તેલ અથવા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેને દિવાસળીથી પ્રગટાવીશું અને થોડી વાર પ્રગટે ને પછી તેને ઠારી નાખવાનો, એટલે કે અગ્નિને બુઝાવી દેવાની છે. જેવો બુઝાઈ જશે ને એટલે ધુવાળો થવાની શરૂઆત થઈ જશે.
આ ધુવાડો એક પ્રકારના ધૂપનું પણ કામ કરે છે. માર્કેટમાં તમે લેવા જાઓ તો મોંઘા ધૂપ મળે છે, તો તેના કરતાં ઘરે એકદમ ઓછા ખર્ચમાં અને વધારે ફાયદો થાય તેવા ધૂપ તૈયાર કરી શકીએ. હવે આ ધૂપને તમે તમારા આખા ઘરમાં ફેલાવી શકો છો, એટલે આ ધુવાડાના કારણે માખી, મચ્છર, વંદા, કીડી, મકોડા, કોઈ પણ જીવજંતુ હોય ને બધા જ દૂર થઈ જશે અને ફરીથી આવવાનું નામ પણ નહીં લે, જો તમે ચોમાસામાં રેગ્યુલર ઉપયોગ કરશો તો. અને હા, ઘણા લોકોને ધુવાડાની તકલીફ હોય તો આ ના કરી શકે, તો કશો વાંધો નહીં. હું તમને બીજી રીત બતાવું, તો આમાંથી તમે ગમે તે એક રીતને જરૂર અપનાવજો. બીજી રીતમાં આપણે પ્લાસ્ટિક કે ડિસ્પોઝેબલ કપમાં થોડું પાણી લઈશું, તેમાં તૈયાર કરેલો પાવડર 1 મોટી ચમચી લઈશું, તેને પાણીમાં સારી રીતના મિક્સ કરી દઈએ. પછી તેને સ્પ્રે બોટલમાં ભરી દઈશું. સ્પ્રે બોટલથી આપણને એ ફાયદો થાય કે તેનાથી આપણા ઘરમાં આ રીતના ફ્રીજની પાછળ ખૂણે ખાટ કે ક્યાંય પણ જીવજંતુ હોય ને તો આ રીતના સ્પ્રે કરીએ એટલે જતા રહે. અથવા તો તમારા ઘરે ફૂલછોડ હોય અને તેમાં જીવજંતુ થઈ ગયા હોય તો તેમાં પણ સ્પ્રે કરી શકો છો, જેથી તે એકદમ ક્લીન થઈ જશે. હવે તમને ત્રીજી રીત બતાવું. જો તમારી પાસે સ્પ્રે બોટલ ના હોય ને તો તમે જે પોતા કરવા માટે વાસણનો ઉપયોગ કરતા હોવ તેમાં પાણી લેવાનું અને પછી તેમાં આ પાવડર 1 મોટી ચમચી ઉમેરીને મિક્સ કરી દેવાનું. પછી તેનાથી આખા ઘરમાં પોતું મારી દેવાનું. આ પાવડર પાણીમાં મિક્સ કરીને તમે પોતું મારશો ને રેગ્યુલર, તો માખી, મચ્છર, મકોડા, કીડી કોઈ પણ જીવજંતુ નહીં આવે, કારણ કે આની સુગંધ એટલી સ્ટ્રોંગ છે ને કે તેનાથી બધા જ જીવજંતુ દૂર ભાગશે. તેની ગેરંટી હું આપું છું, કારણ કે મેં અનુભવ કર્યો છે, પછી જ આ વિડીયો તમારી સામે શેર કર્યો છે. તો તમને આજે 3 રીત બતાવી છે, પોતા દ્વારા, સ્પ્રે દ્વારા અને ધૂપ દ્વારા. તો તમને કઈ રીત વધારે પસંદ આવી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો, અને તમને જે રીત ગમી હોય તેની જરૂર એક વખત ટ્રાય કરજો. આ રીત તમને ખૂબ જ ફાયદાકારક છે. સારી વાત તો એ છે કે જીવજંતુ તો દૂર રહેશે, પણ સાથે સાથે આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને આપણા ઘરમાં પોઝિટિવિટી હંમેશા રહેશે. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.